હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? e-Abhyasu માં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે તમારા સિલેબસમાં એક પોઈન્ટ છે ડિબેટિંગ, એની ડિટેલ આપણે જોવા જઈ રહ્યા છીએ. હવે આપણને ખબર જ છે કે તમારી જે એક્ઝામ છે એક્સટર્નલ એ ઓફલાઈન MCQમાં થઈ ગઈ છે. હવે એના પ્રમાણે જો આપણે જોઈએ તો ડિબેટિંગમાં જે આપણે પેરેગ્રાફ ફોર્મમાં જે આખું જે રાઇટિંગ સ્કિલની અંદર જે રાઇટિંગ સેક્શનમાં જે લખવાનું આવતું હતું રાઇટિંગ સ્કિલનો ઉપયોગ કરીને એ હવે આવવાનું નથી, કારણ કે તમારે MCQ માં જવાબ આપવાના છે. જસ્ટ એક ઓપ્શન ચૂઝ કરવાનો છે. તો એના માટે ડિબેટિંગની જેટલી પણ ઇન્ટ્રોડક્ટરી ઇન્ફોર્મેશન આપણને આપી છે ટેક્સ્ટબુકની અંદર એ આપણે પરફેક્ટ કરવી પડશે, જેથી આપણે એની અંદરથી જો કોઈ પણ સેન્ટેન્સમાંથી MCQ પૂછાય તો કમ્પ્લીટ આન્સર આપી શકીએ. ઓકે, તો તમારી ટેક્સ્ટબુકમાં ડિબેટિંગ આપ્યું છે એ જોઈએ તો અહીં તમને કેટલીક માહિતી ફીચર્સ આપ્યા છે. ડિબેટિંગ શું કહેવાય, બીજું કે કઈ કઈ વસ્તુ તમને હેલ્પ કરે એ બધા પોઈન્ટ્સ આપ્યા છે. તો આપણે હમણાં એ બધું જોવાના છીએ. એ બધું જોઈએ એ પહેલાં એકદમ બેઝિક જનરલ ઇન્ફોર્મેશન માટે જોઈએ તો ડિબેટ કોને કહેવાય. તો આપણે ડિબેટની અંદર જો જોઈએ તો બે પક્ષ આપ્યા હોય છે અને એ બે પક્ષમાં એક પોઈન્ટ આપ્યો હોય છે. બે પક્ષની વચ્ચે એ પોઈન્ટમાં કોઈ એક પક્ષ એ પોઈન્ટનું નેગેટિવ બોલશે અને એક જે પક્ષ હોય એ પોઝિટિવ બોલે. મોટાભાગે આપણે ડિબેટ આ વસ્તુ પર હોય કે એક એની તરફેણમાં હશે અને એક એની વિરુદ્ધમાં હશે, ને પછી જે વાત કરવાની રીત છે એ પોઈન્ટ્સને એકબીજાની સમક્ષ મૂકવાની રીત છે. તો આ જે આખી પ્રોસેસ છે ઇટ ઇઝ કોલ્ડ ડિબેટ. હજી વધુ માહિતી આપણે લઈએ તો ટેક્સ્ટબુકમાં આપણને આપી જ છે, તો ચાલો જોઈએ. ઓકે, ડિબેટિંગની વાત કરીએ તો આપ્યું છે આપણને a debate is a competitive event in which there is an exchange of ideas and arguments between two teams or individuals who must take opposing position on a given topic. જો શું કીધું છે કે આ જે ડિબેટ છે એ ડિબેટ એ શું છે, એક કોમ્પિટિટિવ ઇવેન્ટ છે, એક કોમ્પિટિશન જેવો માહોલ ઊભો કરે એવો એક ઇવેન્ટ છે કે જેમાં there is an exchange of ideas and argument between two teams or individuals, કે જેની અંદર કોઈ બે ટીમ હોય અથવા તો બે એક વ્યક્તિના બે પક્ષ હોય, એ બેની વચ્ચે વિચારો જે આઈડિયાઝ છે અને એની સાથે સાથે આર્ગ્યુમેન્ટ્સ એ એક્સચેન્જ થવાનું કામ થાય છે. એ ટીમ્સ એ ઇન્ડિવિજ્યુઅલ કે જેઓ who must take opposing position on a given topic. એ બે ઇન્ડિવિજ્યુઅલ્સ કે જેમને જે ટોપિક આપ્યો હોય એની અપોઝમાં એ લોકો ઊભા હોય છે. જે વ્યક્તિ જે પક્ષમાં ઊભો હોય એની વિરુદ્ધમાં જ સામેનો પક્ષ ઊભો હશે. નેક્સ્ટ આપણે જોઈએ આગળ તો છે ડિબેટિંગ ઇઝ an excellent way to improve your communication skills. ડિબેટિંગ એ આપણી જે કમ્યુનિકેશન સ્કિલ છે એને ઇમ્પ્રૂવ કરવા માટેનો એકદમ શ્રેષ્ઠ વિકલ્પ છે, એકદમ શ્રેષ્ઠ વે છે કે જેના થ્રુ આપણે કમ્યુનિકેશન સ્કિલને ડેવલપ અને ઇમ્પ્રૂવ કરી શકીએ છીએ. ટેકિંગ પાર્ટ ઇન અ ડિબેટ વિલ હેલ્પ યુ. તમે જો ડિબેટમાં પાર્ટ લેશો તો તમને એ વસ્તુ ક્યાં તમને મદદ કરશે. તો અહીં આપણને ત્રણ પોઈન્ટ આપ્યા છે, જેમાં પહેલો જે પોઈન્ટ છે એ છે શાર્પન યોર લિસનિંગ એન્ડ સ્પીકિંગ સ્કિલ. પહેલો પોઈન્ટ શું છે કે એ તમને શેમાં હેલ્પ કરશે, તો ધીસ ડિબેટ વિલ હેલ્પ યુ ટુ શાર્પન યોર લિસનિંગ એન્ડ સ્પીકિંગ સ્કિલ. કેમ? આપણી લિસનિંગ અને સ્પીકિંગ સ્કિલને શાર્પ કરવામાં કઈ રીતે હેલ્પ કરશે મિત્રો? તો જ્યારે તમે ડિબેટમાં પાર્ટિસિપેટ કરો છો ત્યારે તમે સામેવાળાનો પોઈન્ટ તમારે જરૂર પડશે કે બહુ જ ધ્યાનથી સાંભળવો પડશે, એને સમજવો પડશે, એને સમજીને તમારે તમારો પોઈન્ટ એનાથી સ્ટ્રોંગ મૂકવો પડશે. તો આ આખી પ્રોસેસની અંદર તમારે જે સાંભળવાની જે સ્કિલ છે
એ પણ જાતે ડેવલપ થશે અને જે તમારે એનાથી સ્ટ્રોંગ પોઈન્ટ મૂકવો પડશે કે જે તમારા જે સ્ટેટમેન્ટ જે છે તો એ સ્ટેટમેન્ટ સામેવાળા વ્યક્તિના પોઈન્ટ્સને થોડા હલકા બનાવે એવા હોય એના માટે સ્પીકિંગ સ્કિલનું પણ ઇમ્પ્રુવમેન્ટ થશે. એટલે અહીં લખ્યું છે કે ધીસ વિલ હેલ્પ યુ ટુ શાર્પ યોર લિસનિંગ એન્ડ સ્પીકિંગ સ્કિલ. બીજું એ શેમાં મદદ કરશે તો કે ટુ શો યોર એબિલિટી ટુ આર્ગ્યુ ફોર્સફુલી એન્ડ કન્વિન્સિંગલી. આમાં શું કીધું છે કે તમારી જે એબિલિટી છે શેના માટેની આર્ગ્યુ કરવાની. ડિબેટ ઇઝ વન ટાઈપ ઓફ આર્ગ્યુમેન્ટ અગેન્સ્ટ વન્સ પોઈન્ટ ઓફ વ્યૂ. તો અહીં કોઈ પણ વ્યક્તિનો પક્ષ હોય એની સામે જે તમે આર્ગ્યુમેન્ટ કરો છો તો એ ફોર્સફુલી અને સામેવાળું વ્યક્તિ જે સામેવાળું કરીને પક્ષ તો છે જ તમારી સામેની ટીમ અથવા તો કોઈ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિ હોય તમારી વિરુદ્ધ પક્ષમાં એ તો છે જ પણ એની સાથે સાથે આખી ઓડિયન્સ કન્વિન્સ થાય એ પ્રકારની આર્ગ્યુમેન્ટ હોવી જોઈએ. તો આ બધી વસ્તુની એબિલિટી બતાવવામાં હેલ્પ કરતો જો પ્રોસેસ હોય તો આ ડિબેટિંગની પ્રોસેસ છે. તો બીજું છે શો યોર એબિલિટી ટુ આર્ગ્યુ ફોર્સફુલી એન્ડ કન્વિન્સિંગલી. ખાતરીપૂર્વક સામેવાળો કન્વિન્સ થઈ જાય અને ફોર્સફુલી કન્વિન્સ થાય આર્ગ્યુમાં એ એબિલિટી બતાવવાનો કામ કરે છે. અને ત્રીજું જે છે એ છે શો યોર એબિલિટી ટુ સ્ટેન્ડ યોર ગ્રાઉન્ડ એન્ડ ડિફેન્ડ યોર પોઝિશન. બીજું તમે જે પક્ષ માટે જેની ટરફેન્ડમાં તમે છો એના સપોર્ટમાં કેવી રીતે ઊભું રહેવું બરાબર છે એ વસ્તુ માટે તમને સક્ષમ બનાવે અને એ બતાવશે. ને બીજું તમે જે પોઝિશન પર છો તમે જે વસ્તુ માટેની પોઝિશન જે સ્થાને ઊભા છો જે વસ્તુને તમે બતાવો છો પ્રેઝન્ટ કરો છો તો એને બચાવવાની જે એબિલિટી છે એ બતાવવાનું કામ આ ડિબેટનું છે. તો આ 3 પોઈન્ટ્સ યાદ રાખવાના. પહેલો પોઈન્ટ છે કે આ તમને લિસનિંગ અને સ્પીકિંગ સ્કિલને શાર્પ બનાવવામાં હેલ્પ કરશે. સેકન્ડ પોઈન્ટ કે ફોર્સફુલી અને કન્વિન્સિંગલી તમે આર્ગ્યુ કરી શકો એની એબિલિટી બતાવવા માટે પણ આ તમને હેલ્પ કરશે. ત્રીજો પોઈન્ટ કે તમે તમારા ગ્રાઉન્ડને સપોર્ટ કરી શકો એની સ્ટેન્ડ લઈ શકો અને તમે જે પોઝિશન પર છો જે સ્ટેટમેન્ટ માટે એને સામે ડિફેન્ડ કરી શકો એના માટે પણ ડિબેટ હેલ્પ કરે છે. સો ધીસ ઇઝ ધ ડેફિનેશન શોર્ટ ઇન્ફોર્મેશન એન્ડ હાઉ ડિબેટ વિલ હેલ્પ યુ એની માહિતી અહીં આપે છે. આગળ હવે આપણે જોઈએ તો અહીંયા આપણને બતાવ્યા છે ધ મેઇન ફીચર્સ ઓફ ડિબેટ. હવે ડિબેટના ફીચર્સ મતલબ કે એની ખાસિયતો કઈ કઈ છે તો અહીંયા પહેલાં આપ્યું છે કે there are 2 teams or 2 speakers speaking for or against the motion of the house. જો અહીંયા શું કીધું છે કે અહીંયા 2 ટીમ આપી હોય અથવા તો 2 સ્પીકર હોય કે જે કાં તો એ પોઈન્ટ ફોર્મ એટલે કે પોઈન્ટ માટે બોલે અથવા તો એની અગેન્સ્ટમાં ધ મોશન ઓફ ધ હાઉસ એની અગેન્સ્ટમાં બોલે. હવે અહીં ધ મોશન ઓફ ધ હાઉસ કીધું છે તો એનો મતલબ આ ફ્રેઝનો મતલબ શું થયો it means this the point will express an opinion regarding something. જે પણ વ્યક્તિ છે જે પણ ટીમ્સ છે ટીમ મેમ્બર્સ છે તો એ મોશન ઓફ ધ હાઉસ એટલે કે જે પણ એમના જે પણ બાબત આપી છે એને રિગાર્ડિંગ જે ઓપિનિયન હોય તો એને એક્સપ્રેસ કરશે. બીજું both teams are given a chance to rebut each other's argument. બીજું આની બીજી ખાસિયત શું છે કે બંને ટીમને જ રિબટ એટલે કે ડિસ્પ્રૂવ કરવા માટે એકબીજાની આર્ગ્યુમેન્ટને તમે ડિસ્પ્રૂવ કરી શકો એના ચાન્સ બંને ટીમને આપવામાં આવેલા હોય છે. બીજી ખાસિયત શું છે જે તમારે ધ્યાનમાં રાખવા જેવી હોય ડિબેટ કરો તો ધ લેંગ્વેજ શુડ બી ફર્મ ફોર્સફુલ બટ પોલાઇટ. આમાં જે તમે લેંગ્વેજનો યુઝ કરો છો એ ફર્મ હોવી જોઈએ
એટલે કે મક્કમ હોવી જોઈએ. તમે પછી લગર વગર બોલો અથવા તો કોન્ફિડન્સના અભાવથી બોલો, લેક ઓફ કોન્ફિડન્સ હોય તમારામાં, અથવા તો એ મક્કમતા ના હોય, ફોર્સફુલી બોલાયેલું ના હોય તો એ ના ચાલે. ફોર્સફુલી પણ હોવું જોઈએ, ફર્મલી પણ હોવી જોઈએ લેંગ્વેજ, પણ પોલાઇટ પણ હોવી જોઈએ એની સાથે સાથે. તો આ વસ્તુ પણ ઇમ્પોર્ટન્ટ છે, દેટ ધ લેંગ્વેજ શુડ બી ફર્મ, ફોર્સફુલ બટ પોલાઇટ. નેક્સ્ટ ફીચર છે ધ આર્ગ્યુમેન્ટ્સ આર સપોર્ટેડ બાય ફેક્ટ્સ. હવે આમાં જે પણ આર્ગ્યુમેન્ટ્સ આપણે પોઈન્ટ્સની પોઝિટિવિટી બતાવવા અથવા તો નેગેટિવિટી બતાવવા માટે જે પણ આર્ગ્યુમેન્ટ્સ આપણે પ્રેઝન્ટ કરીએ છીએ ઇન ફ્રન્ટ ઓફ ઓડિયન્સ એન્ડ ધ અપોઝિટ વન, ધીસ આર્ગ્યુમેન્ટ્સ આર સપોર્ટેડ બાય ફેક્ટ્સ. બરાબર છે. તમે અધર કોઈ પણ સ્ટેટમેન્ટ આપી ના શકો. પોલાઇટલી તમારે એ પોઈન્ટ મૂકવો પડે અને જે પોઈન્ટ મૂકો છો એ ફેક્ટ્સને અનુસંધાને તમારે એ પોઈન્ટ, એ આર્ગ્યુમેન્ટ મૂકવી પડે. આગળ છે સાઇન પોસ્ટ એક્સપ્રેશન્સ લાઇક ધ ફર્સ્ટ પોઈન્ટ, ધીસ લોજિકલી ફોલોઝ could be used. કેટલાક સાઇન પોસ્ટ હોય, કેટલાક એક્સપ્રેશન્સ હોય કે ધ ફર્સ્ટ પોઈન્ટ ઇઝ ધ લોજિકલી ફોલોઝ, ધીસ લોજિકલી ફોલોઝ. તો આવા પ્રકારના એક્સપ્રેશન્સનો યુઝ કરો. એકદમ રફ વેમાં વાત થઈ શકે નહીં. તો આ જે એક્સપ્રેશન્સનો તમે યુઝ કરશો, ધીસ વિલ હેલ્પ યુ ટુ ઇમ્પ્રૂવ યોર સ્પીકિંગ સ્કિલ ટુ. તો આ પણ એક પોઈન્ટ છે, આ પણ એક ફીચર છે કે જે તમારે ધ્યાનમાં લેવાનું છે. એક વાક્ય તમારે ધ્યાનમાં લેવા પડશે મિત્રો, કારણ કે એક વાક્યમાંથી તમને ક્યાંથી MCQ પૂછાશે, વી ડોન્ટ હેવ એની આઈડિયા અબાઉટ ઇટ. આપણે જો એક પોઈન્ટ જોયો કે ધ આર્ગ્યુમેન્ટ્સ આર સપોર્ટેડ બાય ફેક્ટ્સ, તો આની અંદર ફેક્ટ્સની જગ્યાએ મે બી બાય ઇમેજિનેશન પણ આપે કે જે આર્ગ્યુમેન્ટ છે એ ઇમેજિનેશનને સપોર્ટ કરતી હોય એવી હોવી જોઈએ. તો આવી રીતના ઓપ્શન પણ આપે કે વિચ સ્ટેટમેન્ટ ઇઝ રાઇટ હિયર. એટલા માટે એક વાક્ય સમજવા જરૂરી છે, તો ધ્યાનથી જોતા જઈશું. નેક્સ્ટ પોઈન્ટ છે points are given for clarity, knowledge of the subject, reasoning and communication skills, and the ability to come up quickly with arguments against the point of the speakers that taking the opinion view. અહીંયા મિત્રો તમને શું કીધું છે? પોઈન્ટ્સ આર ગિવન. તમને જે પણ ટોપિક આપ્યો હોય એ ટોપિકમાં તમને પોઈન્ટ્સ આપ્યા હશે, પણ એનો ઉપયોગ શું? તો ક્લેરિટી માટે, કોઈ વસ્તુ ક્લિયર થાય એના માટે તમને પોઈન્ટ્સ આપ્યા હોય. બીજું નોલેજ ઓફ ધ સબ્જેક્ટ, એ જે ટોપિક છે, એ જે સબ્જેક્ટ છે, એ સબ્જેક્ટના નોલેજમાં વધારો થાય એ પર્પઝથી તમને પોઈન્ટ આપ્યા હોય. બીજું રીઝનિંગ એન્ડ કમ્યુનિકેશન સ્કિલ્સ, રીઝનિંગ, તર્ક વિતર્ક અને કમ્યુનિકેશન સ્કિલ. પહેલેથી તમે આઈડિયા મેળવી શકો કે હું આ પોઈન્ટ પર જો વાત કરીશ તો આની શરૂઆત આ રીતે કરીશ અને આ પોઈન્ટને કન્ક્લુડ આ વેમાં કરીશ. તો આ રીઝનિંગ અને કમ્યુનિકેશન સ્કિલ પહેલેથી તમે વિચારી શકો છો. એના માટે પણ પોઈન્ટ્સ આપ્યા હોય છે. ધેન શેના માટે આપ્યું હોય છે કે એબિલિટી ટુ કમ અપ ક્વિક વિથ આર્ગ્યુમેન્ટ્સ અગેન્સ્ટ ધ પોઈન્ટ ઓફ ધ સ્પીકર્સ દેટ ટેકિંગ ધ અપોઝિંગ વ્યૂ. જે સ્પીકર છે એ સ્પીકરના જે પોઈન્ટ્સ છે એની અપોઝમાં તમારા વ્યૂઝ મુકાય, તો એ મૂકવા માટેની જે ક્વિકલી એમની અગેન્સ્ટમાં તમારે જો આર્ગ્યુમેન્ટ બનાવવી હોય તો તમારે એના માટે પહેલેથી વિચારવું પડે. તો એ પોઈન્ટ ઓફ વ્યૂથી પણ તમને પોઈન્ટ્સ આપવામાં આવ્યા હોય છે. તો શેના માટે પોઈન્ટ્સ તમને આપવામાં આવે? તો કે ફોર ક્લેરિટી, ફોર નોલેજ ઓફ ધ સબ્જેક્ટ, for reasoning and communication skill, and the ability to come up quickly with argument against જે આખું છે the point of speakers taking the opposing view. આ સિવાય તમને બીજા પણ MCQ હોય તો બીજા પણ ઓપ્શન આપ્યા હોય જે રોંગ હશે. આપણે આટલા યાદ રાખવાનું કે શેના માટે પોઈન્ટ્સ આપવામાં આવે છે. તો અહીંયા આપણે ડિબેટિંગ
ના મેઇન ફીચર્સ જોયા, 6 ફીચર્સ આપ્યા છે. તમારે એક કે એક શબ્દ અને વાક્ય એના માટેના ધ્યાનથી સમજવા અને યાદ રાખવા ફોર ધ MCQ. ઓકે, અહીંયા છે ધ બેઝિક્સ ઓફ ડિબેટ. ડિબેટના બેઝિક્સ આપણે જોવાના છે. There are certain important features of a debate that you need to keep in your mind in order to be a good debater. તમારે જો સારા ડિબેટર બનવું હોય તો તમારે એના માટે કેટલાક પોઈન્ટ્સ છે that you need to keep in your mind. બરાબર છે, કેટલાક ઇમ્પોર્ટન્ટ ફીચર્સ છે, કેટલાક પોઈન્ટ છે બેઝિક, એ તમારે યાદ રાખવા જરૂરી છે. તો એની અહીંયા આપણને ડિટેલ આપી છે, જેમાં પહેલું આપ્યું છે રિબટલ, એટલે કે ખંડન કરવું. ધીસ ઇન્વોલ્વ્સ ક્રિટિસાઇઝિંગ ધ સ્ટેન્ડ ધેટ ટેકન બાય ધ અપોઝિંગ ટીમ એન્ડ પ્રૂવિંગ ધેટ ધેર આર્ગ્યુમેન્ટ્સ આર અનસાઉન્ડ. જો અહીંયા શું કીધું છે કે ખંડન કરવું એટલે શું? એની અંદર શેનો સમાવેશ થાય છે? ક્રિટિસાઇઝિંગ ધ સ્ટેન્ડ ટેકન બાય ધ અપોઝિંગ ટીમ. અપોઝિંગ ટીમ દ્વારા જે પણ પોઈન્ટ મૂકવામાં આવ્યો છે, જે પણ સ્ટેન્ડ લેવામાં આવ્યો છે જે પોઈન્ટ માટે, એને ક્રિટિસાઇઝ કરવું, એનું ખંડન કરવું. ખંડન એટલે એને ક્રિટિસાઇઝ કરવું. ક્રિટિસાઇઝ કરવું એટલે શું? એની નિંદા કરવી, એમાં કરીને કંઈ ખામી કરીને આપણે આપણા એવા પોઈન્ટ્સ સ્ટ્રોંગ મૂકવા પડે કે જેમાં આપણે આપણો પક્ષને સ્ટ્રોંગ બનાવી શકીએ અને બતાવી શકીએ. તો આની અંદર આ પહેલી વસ્તુ છે કે અપોઝિંગ જે ટીમ દ્વારા જે પણ સ્ટેન્ડ લેવામાં આવે છે એને ક્રિટિસાઇઝ કરવું. બીજું, પ્રૂવિંગ ધેટ ધેર આર્ગ્યુમેન્ટ્સ આર અનસાઉન્ડ. બીજું શું આમાં સમાવેશ થાય છે? તમારે એ પ્રૂવ કરવું પડે કે એમની જે પણ આર્ગ્યુમેન્ટ છે, ધીસ આર્ગ્યુમેન્ટ્સ આર અનસાઉન્ડ, બરાબર સાઉન્ડ કરતી નથી. યુ કેન મેક ક્વિક નોટ્સ while the opposite team members are speaking. બીજું, તમારે ક્વિક નોટ્સ બનાવવી પડે. ક્યારે? while the opposite team members are speaking. જ્યારે અપોઝિટ ટીમ મેમ્બર્સ બોલે છે, કોઈ પોઈન્ટ મૂકે છે, તો તમારે ક્વિક નોટ્સ બનાવવા પડે. તમે બનાવી પણ શકો છો. કેમ? તો કે સો દેટ યુ રિમેમ્બર ટુ એડ્રેસ ધીસ ઇશ્યુઝ ઇન યોર રિબ્યુટલ. કે જેથી તમે આ જે પણ ઇશ્યુઝની વાત કરશે અપોઝિટ ટીમ, એને સંબોધવા કે ઓકે તમે આ બોલ્યા હતા તો આની ઉપર આપણે આ વસ્તુ પણ થઈ શકે છે, આ પણ વસ્તુ છે, આનો એક આ પણ પોઝિટિવ પોઈન્ટ છે. તો આ એ ઇશ્યુઝને સંબોધવા માટે તમારે એ વસ્તુ યાદ રાખવી પડે. તો એ યાદ રાખવા માટે યુ કેન મેક નોટ્સ while the opposite team members are speaking. તો આ આપણે ખંડનની વાત કરી કે આની અંદર શું આવશે? પહેલું કે જે પણ અપોઝિટ ટીમ છે એ અપોઝિટ ટીમ જે પણ એના સ્ટેન્ડમાં બોલે છે, એમના પોઈન્ટની સ્ટેન્ડમાં એને ક્રિટિસાઇઝ કરવું. બીજું એ પ્રૂવ કરવું કે તમારા જે પોઈન્ટ્સ છે, તમારી જે આર્ગ્યુમેન્ટ્સ છે, ધીસ આર અનસાઉન્ડ. ત્રીજું કે તમે ક્વિક નોટ્સ બનાવી શકો છો while the opposite team members are speaking, કે જેથી તમે એને સંબોધીને જો તમારે બોલવું હોય તો બોલી શકાય.